દીપોત્સવ સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને એલેક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે આજે આપણે વાતચીત કરીશું. તો દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને દિવાળીની ફેસ્ટિવિટીઝ બસ હવે એકદમ જ સેટલ થઈ ગઈ છે અને માર્કેટ આઈ થિંક ઓલરેડી ફેસ્ટિવ મૂડમાં આવી ગયા છે લાસ્ટ ફ્યુ સેશન્સથી. પણ આપણે જોવું હોય કે લાસ્ટ સંવતથી અત્યારના સંવત સુધી માર્કેટનું તમે કઈ રીતના પરફોર્મન્સ જોઈ રહ્યા છો અને કઈ રીતના આપણે આગળ જે પણ આપણા જીઓ પોલિટિકલ ટેન્શન્સ છે એ જોતા કઈ રીતના માર્કેટ્સ હવે આગળ જતાં બિહેવ કરી શકે છે? પ્રીતિ, ગુડ આફ્ટરનૂન. થેન્ક યુ તમારા શો પર ઇન્વાઇટ કરવા માટે. મારા ખ્યાલથી છેલ્લું એક વર્ષ જે આપણે ગયું છે આ સંવાદ તો ઘણું સારું ગયું છે ઇન્વેસ્ટરો માટે. અને છેલ્લા 2-3 મહિનામાં કરેક્શન આપણે જોયું છે, બટ ઓન ધ હોલ આઈ થિંક ધ યર હેઝ બીન વેરી ગુડ. અને માર્કેટ કરતાં પણ વધારે આઈ થિંક જે ઇન્વેસ્ટરના પોર્ટફોલિયો છે એમાં સારો એવો સુધાર અને સારા એવા રિટર્ન આપણે જોયા છે. અને જે ઇન્વેસ્ટરોએ SIP કરી છે આઈ થિંક દે આર ડુઈંગ એક્સ્ટ્રીમલી વેલ. અને જે લોકોએ માર્કેટમાં ફેથ અને કોન્ફિડન્સ રાખ્યો છે આઈ થિંક દેટ હેઝ બીન રિવોર્ડેડ વેરી વેલ ઇન ધ લાસ્ટ 1 year or so. આગળ જતાં આઈ થિંક માર્કેટ વિલ રિમેન લાઈક ધીસ ઓનલી. થોડું સાઇડવેઝ લાગે છે એટલીસ્ટ ફોર ધ નેક્સ્ટ ફ્યુ મંથ્સ. એનું કારણ એ છે કે જ્યાં સુધી આ યુએસમાં જે ઇન્ટરેસ્ટ રેટની જે રીતના ફિયર છે કે ઇન્ટરેસ્ટ રેટ આ લેવલ પર રહેશે લાંબો સમય માટે, એના કારણે FIનું સેલિંગ આપણું બજારમાં આવી રહ્યું છે. એન્ડ દેટ ઇઝ કીપિંગ અવર માર્કેટ્સ પિન ડાઉન. પણ જેમ જેમ આઈ થિંક ગ્લોબલ માર્કેટમાં સુધારો આપણને જોવા મળશે, we will see the large cap stocks also doing very well. અને મિડ કેપ સ્મોલ કેપમાં તો આપણે કરેક્શન ગમે ત્યારે આવી શકે છે, બટ સિલેક્ટિવલી ત્યાં આગળ પણ સારા એવા શેરો ચાલશે. સો ઓન ધ હોલ અત્યારે પિક્ચર થોડું મિક્સ્ડ લાગે છે આવતા એક વર્ષ માટે. અને જ્યાં સુધી ગ્લોબલ માર્કેટ સ્ટેબલાઇઝ નહીં થાય ત્યાં સુધી આપણે કોન્ફિડન્ટલી એમ નહીં કહી શકે કે તેજી હવે આવી ગઈ માર્કેટમાં પાછી. પણ દીપન, અત્યારે આપણે જોઈ રહ્યું છે, અત્યારે બી જોઈ રહ્યું છે અને પાછળમાં પણ આપણે જોયું છે કે ઇન્ડિયન માર્કેટ્સ ઘણું ડીકપલ થઈને ચાલી રહ્યા છે. આ સિનારીઓ તમે કઈ રીતના જોઈ રહ્યા છો? બિકોઝ આપણી ઇકોનોમી ઇઝ ઓન પાથ. આપણા રિઝલ્ટ્સ સિઝન આપણે સોફાર જે જોઈ છે ઇટ્સ ગુડ. સાથે જ જે માર્કેટ્સ ઓફકોર્સ ફ્લરિશિંગ છે જ. અને જે રીતના અહીંયા કામકાજ થઈ રહ્યું છે વિઝ જે ગ્લોબલ સિચ્યુએશન છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવતા કદાચ વાર થઈ શકે છે. જો કે US ઇકોનોમી થોડા સ્પાર્ક્સ દેખાડે છે યર એન્ડ ધેર. પણ તો કઈ રીતના આપણે કેટલા ડીકપલ થઈને ચાલી શકીએ છીએ આગળ જતાં? જો પ્રીતિ, મીડિયમ ટુ લોંગ ટર્મમાં આપણે ઓલરેડી ડીકપલ થઈ ગયા છે. આપણી જે કરન્સી છે, આપણું જે સ્ટોક માર્કેટ છે, ઇકોનોમી છે, ઇટ્સ અમંગ્સ ધ બેસ્ટ પરફોર્મિંગ ઇકોનોમી ઇન ધ વર્લ્ડ. પણ શોર્ટ ટર્મ મૂવમેન્ટ ડેફિનેટલી સેન્ટિમેન્ટ ઇઝ ડ્રિવન બાય FPI સેલિંગ. અને એનું કારણ એ છે કે જે ફોરેન ઇન્વેસ્ટર્સ છે દે આર વોટ વી કોલ પ્રાઇસ મેકર્સ. એટલે દે મેક ધ પ્રાઇસ. એ લોકો જે રીતના બાય સેલ કરે બજારમાં, they buy with lot of momentum અને with lot of urgency they buy and urgency they sell. એના કારણે they tend to set the short term sentiment in the market. અને Indian investors છે કે Indian institutions પણ છે, they are more like price takers. They take the price which is there in the market, and this has been true for many decades and I don't think it's going to change. એટલે મારા ખ્યાલથી આમ જુઓ તો આપણું માર્કેટ્સ આમ તો ડીકપલ થઈ ગયું છે ઓન અ મીડિયમ ટુ લોંગ ટર્મ બેસિસ. પણ શોર્ટ ટર્મમાં જ્યારે સવારે આપણે ટ્રેડિંગ કરવા આવીએ ત્યારે હજી પણ નજર આપણે ડાઉ ને નાસ્ડેક પર રાખીએ છીએ. અને સવારે હોંગકોંગ ને ચાઇનાનું શું પોઝિશન છે, જાપાનનું શું પોઝિશન છે, વી આર ઓલવેઝ રિફરિંગ ટુ દેટ. અને FIનું સેલિંગ જે રીતના આવે છે દેટ ઓલ્સો ડઝ ટેન્ડ ટુ સેટ ધ સેન્ટિમેન્ટ ફોર ધ માર્કેટ. સો દેટ ઇઝ માય અસેસમેન્ટ કે શોર્ટ ટર્મમાં વી આર નોટ ડીકપલ્ડ. મીડિયમ ટુ લોંગ ટર્મ સર્ટનલી વી આર ડીકપલ્ડ. દીપન, કે હજી પણ સવારે આપણે જોતા હોઈએ છીએ કે કઈ રીતના ગ્લોબલ માર્કેટ્સ બિહેવ કરી રહ્યા છે. FISનું જરા સેલ ઓફ આવે તો આપણે થોડા કન્સર્ન થઈ જતા હોય છે. પણ ગિવન ધ આપણે જે લાસ્ટ ટ્રેન્ડ જોયો છે લાસ્ટ 2 વર્ષથી, ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ સારું એવું માર્કેટને સંભાળી રહ્યા છે. પછી એમાં રિટેલ ઇન્વેસ્ટર્સનો બી ઘણો બધો પાર્ટિસિપન્સ છે જે આપણે SIP રૂટથી આપણે જોઈ રહ્યા છીએ કે કેટલું બધું ફંડિંગ આવી રહ્યું છે. અને લિક્વિડિટી પર સે હજી આપણને એટલી ચિંતા નથી. FISની વાત કરીએ
તો આપણે ત્યાં પણ એક ટ્રેન્ડ જોયો છે કે જ્યાં સુધી યુએસમાં જે રેટ્સ વધારે હશે દે વિલ નોટ મૂવ મચ બિકોઝ દે આર મોર કમ્ફર્ટેબલ પાર્કિંગ દેર ફંડ્સ દેર. કઈ રીતના તમે આ ઇક્વેશન ચેન્જ થતાં જોઈ શકીએ છીએ ફ્યુચરમાં અને કઈ રીતના આપણા ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ માર્કેટને સંભાળી શકે છે અને કેટલી હદ સુધી સંભાળી શકે છે? આઈ થિંક એસઆઈપી તો $2 બિલિયન દર મહિને આવે છે અને દેટ ઇઝ અબ્ઝોર્બિંગ ઓલ ધ સેલિંગ પ્રેશર વિચ ઇઝ કમિંગ ફ્રોમ ધી એફપીઆઈ. પણ જે દિવસે એફપીઆઈ નું પોઝિશન પોઝિટિવ થતું જશે, that's when you will see the market, especially Sensex, Nifty, go beyond the previous high. એટલે 20,000 ની ઉપર નિફ્ટી will start to move up only જ્યારે એફપીઆઈ નું સેલિંગ પ્રેશર ઓછું થશે અને લોકોના આંકડા પોઝિટિવમાં આવી જશે ને ત્યારે જ આપણને એ ટર્ન અરાઉન્ડ જોવા મળશે. બટ ઓન ધ હોલ આઈ થિંક અત્યારે આપણે જોઈ રહ્યા છે ઇઝ અ રિસ્ક ઓફ ટ્રેડ, અને ક્યારે રિસ્ક ઓન ટ્રેડ થઈ જાય ઇઝ એનીબડીઝ ગેસ. ગ્લોબલમાં બહુ કોમ્પ્લિકેટેડ છે પ્રીતિ, હું એક્સપર્ટ પણ નથી એટલે આઈ કેનોટ સે વેન ધ એફપીઆઈઝ મૂડ વિલ ચેન્જ, બટ આઈ કેન ટેલ યુ વન થિંગ, ધ ડે ધર મૂડ ચેન્જીસ આપણને 1-2 વીકની અંદર 1000 પોઈન્ટ નિફ્ટીની રેલી જોવા મળી જશે. રાઈટ, ટ્રુ દેટ. અને હવે એની વિચ વેઝ આપણે નેક્સ્ટ મંથમાં તો જોઈશું જ, હોલિડેઝ આવશે એટલે ત્યારે પણ આપણે ઘણી બધી મૂવમેન્ટ જોઈશું. પણ ગિવન ધ સર્કમસ્ટાન્સીસ ઓફકોર્સ હવે માર્કેટ માટે આપણે ઓફકોર્સ આટલા બધા ટ્રિગર્સ ડિસ્કસ કર્યા, જીઓ પોલિટિકલ ટ્રિગર્સ સિવાય માર્કેટને કયા એવા શેનાથી બચવું જોઈએ, રાધર કયા એવા કન્સર્નિંગ પોઈન્ટ્સ હોઈ શકે છે કે વી આર ગુડ ટુ ગો, અને ખાલી જો જીઓ પોલિટિકલ સેટલ થઈ જાય છે તો વી આર વી કેન ગો મોર પોઝિટિવ? કઈ રીતના તમે જુઓ છો? આઈ થિંક જે ઇન્ડિયા સ્પેસિફિક રિસ્ક ફેક્ટર્સ છે એમાં સૌથી મોટું રિસ્ક ફેક્ટર્સ ઇલેક્શન્સ. હા, રાઈટ. કી સ્ટેટ્સનું ઇલેક્શનના રિઝલ્ટના કારણે ધારો કે બહુ જ એકદમ ખરાબ રિઝલ્ટ આવી ગયા ફ્રોમ માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ, અને માર્કેટ ઓફકોર્સ વોન્ટ્સ બીજેપી ગવર્મેન્ટ, પણ ધારો કે ત્યાં આગળ થોડું નેગેટિવ સમાચાર આવી ગયા તો ડેફિનેટલી સેન્ટિમેન્ટ પર અસર પડી શકે છે, અને પછી આખા પ્રિડિક્શન મે 2024 જનરલ ઇલેક્શનના થોડા ઘણા ચેન્જ થશે. So we are entering into an election season from this month onwards also, which will last right up to May 2024. એટલે થોડું જે માર્કેટના પ્લેયર્સનું ધ્યાન છે that will go from the economy and the stock market to what is happening on the Indian election front, અને એ સૌથી મોટું રિસ્ક ફેક્ટર છે હું માનું છું આ બજાર માટે. એ સિવાય અમુક સેક્ટરોમાં તેજી મંદી તો ચાલ્યા જ કરે છે. Some sectors do badly, then they come back into positive, and then some sectors which are doing well they go into negative. પણ આપણી જે બજારની જે સૌથી I would say important કે most fantastic aspect is કે આપણી પાસે ઘણી ડાયવર્સિટી છે. એટલે સોફ્ટવેર ના ચાલતું હોય તો એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શન ચાલશે, ત્યાં કોઈ પ્રોબ્લેમ આવી ગયો તો ફાર્મામાં તેજી આવી જશે. ફાર્મા નહીં ચાલતું હોય તો હવે આજકાલ સિમેન્ટના શેરો તમે જુઓ કેટલું સરસ રીતના સિમેન્ટમાં બધા નંબર આવી ગયા છે, મેટલ ચાલી જશે. એટલે દેર સો મચ ઓફ વેરાયટી એન્ડ ડાયવર્સિટી. એટલે ઓન ધ હોલ આપણું માર્કેટ કશે ને કશે આપણને ઓપોર્ચ્યુનિટી દેખાતું જ જશે. પણ ઓવરઓલ માર્કેટ સેન્ટિમેન્ટ આઈ થિંક અપાર્ટ ફ્રોમ જીઓ પોલિટિકલ ફેક્ટર્સ એન્ડ ગ્લોબલ રિસ્ક ઓફ ટ્રેડ, જે ઇલેક્શન્સના રિઝલ્ટ આવશે એના થોડો તો અસર પડશે. એટલે સ્પેશિયલી કી સ્ટેટ્સ લાઈક મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં શું નતીજા આવે છે દેટ વિલ સેટ ધ સેન્ટિમેન્ટ. ઓફકોર્સ આ લાઈક નેક્સ્ટ 6 months આપણા ઇલેક્શન્સમાં જશે, અને એ આપણે જાણીએ છીએ કે આ ઇવેન્ટ આપણો બાકી છે. પણ તો તમે કહ્યું કે એક સેક્ટર રોટેશન, અને એક સેક્ટર રોટેશનનો આપણે એક લાભ લેવાનો છે બિકોઝ સમટાઈમ ઓર ધી અધર કોઈક સેક્ટર તો આપણા માટે પ્લે અરાઉન્ડ કરતું જ હોય છે. ગોઈંગ ફોરવર્ડ હવે નેક્સ્ટ સંવત માટે શું સ્ટ્રેટેજી સાથે આપણે એન્ટ્રી લેવાની છે કે ઇન્વેસ્ટેડ રહેવાનું છે, અને કયા સેક્ટર્સમાં તમને એમ લાગે છે કે એક ફર્સ્ટ તમે એક બૂમ જોઈ રહ્યા છો? રાધર સ્ટ્રેટેજી તો વર્ષે બદલાય નહીં, और objective is to buy good quality businesses at reasonable valuation. સેક્ટર વાઇઝ આપણે જોઈએ તો આઈ થિંક ઇવન સેક્ટર્સ રિમેન મોર લેસ ધ સેમ. બેંક્સ છે, ઓટોમોબાઈલ્સ છે, યુ કુડ એડ ફાર્મા ટુ ધ લિસ્ટ. ઘણા સારા નતીજા આવ્યા છે ફાર્મા કંપનીઝના અક્રોસ ધ બોર્ડ, અને થોડું આપણે જોઈ રહ્યા છે કે કમ્પેરેટિવ ઇન્ટેન્સિટી યુએસ માર્કેટમાં થોડી ઓછી થઈ રહી છે, અને ઘણી બધી ફાર્મા કંપનીઓના જે રીતે એ લોકોની સ્ટ્રેટેજીસ છે, આઈ થિંક નાઉ વી આર સીઈંગ ધ બેનિફિટ ઓફ ધ રિઝલ્ટ ઓફ ધો સ્ટ્રેટેજીસ. એટલે ત્યાં એક થોડી સારી તેજી જોવા મળે છે આપણને. Apart from that, I think generally all the sectors are doing pretty well. Cement જે લાગાડ હતું
જેમાં પ્રેશર હતા પ્રાઇસિંગના અને માર્જિનના, that sector also has reversed very well in this particular season. મારા ખ્યાલથી with the exception of software અને અમુક ટેક્સટાઇલ કંપનીઓ which are overseas focused, by and large I think all industries are doing very well. પણ છે ને પ્રીતિ, કોઈક ઇન્ડસ્ટ્રીમાં એક બે ક્વાર્ટર માટે ખરાબ ડિમાન્ડના કારણે રિઝલ્ટ ખરાબ આવી શકે છે. જેમ કે આપણે જોયું QSR ઇન્ડસ્ટ્રી, જસ્ટ ટુ ગીવ એન એક્ઝામ્પલ, જુબિલિયન્ટ છે કે દેવ્યાની ઇન્ટરનેશનલ છે, સફાયર ફૂડ્સ છે, વેસ્ટ સાઇડ વેસ્ટ લાઈફ એ કંપની છે, મેકડોનલ્ડ જે ચલાવે છે, they have given very poor results કારણ કે demand has been constrained. એ રીતના જ FMCGમાં આપણે જોઈ રહ્યા છે કે વોલ્યુમ ગ્રોથ છે નહીં પણ માર્જિન એક્સપાન્શન થઈ રહ્યું છે. એટલે some sectors may have a few quarters of slight stress on their numbers. Stress is the right word on their numbers, but then long term is good. There are secular growth stories and ક્યારે લોકોનું રંગ બદલી જાય છે કહેવાય નહીં, but there are good stocks to own from investors perspective. દીપન, એક BFI સેગમેન્ટ માટે મારે ખાસ વાતચીત કરવી હતી અને જે રીતે આપણે તેના બેંક ઓફ બરોડા અને SBIના નંબર્સ આવતા જોયા અને હવે મોરલેસ આપણે રિઝલ્ટ સિઝન હવે ખતમ થવા આવી છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? તમને શું લાગે છે કે હવે PSU બેંક્સ એમના પીક પર આવી ગયા છે કે હજી પણ આપણે મૂવમેન્ટ જોઈ શકીએ છીએ? અને પ્રાઇવેટ બેંક્સમાં તમારું શું વ્યૂ છે? અહીંયા કોઈ ઓપોર્ચ્યુનિટી, કોઈ કાઉન્ટર્સ તમે જોઈ રહ્યા છો અને કઈ રીતના બંને સેગમેન્ટ આગળ ચાલશે, ઇન્ક્લુડિંગ જે માઇક્રો ફાઇનાન્સ બેંક્સ છે? અહીંયા પણ આપણે શ્રીરામ ફાઇનાન્સ રીરેટ થતા જોયું. કઈ રીતના તમે આ સેગમેન્ટને જોઈ રહ્યા છો? પ્રીતિ, લગભગ બધી જે બેંક્સ છે, NBFCs છે, એના રિઝલ્ટ ઘણા સારા આવ્યા છે અને વેલ્યુએશન વાઇઝ પણ રિઝનેબલ છે. પણ આઈ સસ્પેક્ટ કે કદાચ ત્યાં આગળ આઉટ પરફોર્મન્સ આપણને જોવા નહીં મળે. એનું કારણ એ છે કે દેર ઇઝ ઓવર ઓનરશિપ અને દરેકના પોર્ટફોલિયોમાં એટલા બધા બેંકના શેર આવી ગયા છે અને NBFCના શેરો આવી ગયા છે, તો આગળ વધારે લેવાની જગ્યા મારા ખ્યાલથી છે નહીં. ટાઈમ ટુ ટાઈમ ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી આવી શકે છે. કોઈ કંપનીનું રિઝલ્ટ સ્ટ્રીટના એક્સપેક્ટેશન કરતાં સારું આવે તો સર્ટનલી દેટ સ્ટોક પ્રાઇસ કેન ગો અપ. બટ બાય એન્ડ લાર્જ આ આખા સેક્ટરમાં થોડું ઓવર ઓનરશિપનો ઇસ્યુ છે, એટલે થોડું આપણે કેરફુલ રહેવું જોઈએ એન્ડ નોટ ગો ઓવરબોર્ડ એન્ડ ઇન્વેસ્ટિંગ ઇન ધીસ કંપનીઝ. આઈ વુડ સે કે આખું BFIમાં થોડું જરા આપણે ન્યુટ્રલ વેટ થઈ જવું જોઈએ. નો રીઝન, ફંડામેન્ટલી બધું સારું જ છે, નો રીઝન ટુ સેલ, but by and large, there's only so much you can have in your portfolio of all these banks and BFIs and NBFCs and all that. So that is the simple, I would strategy, I would say. જે emerging, I would say sectors છે ત્યાં આગળ ઇન્વેસ્ટરે ફોકસ કરવું જોઈએ. I thought ગયા 2-3 ક્વાર્ટરથી ફાર્માના રિઝલ્ટ બહુ સારા આવે છે, સો સર્ટનલી તમારો ફાર્મામાં પોઝિશન અંડરવેટ હોય તો યુ કુડ લુક એટ ગેટિંગ ન્યુટ્રલ ટુ ઓવરવેટ within the pharma sector. એ સિવાય by and large engineering, procurement, construction companies છે, right from Larsen and Toubro onwards all the way down, I think engineering companies છે, ત્યાં તમારો ધારો કે પોર્ટફોલિયોમાં અંડરવેટ પોઝિશન હોય તો you must look at buying into those companies. એટલે મારા ખ્યાલથી would be a little bit cautious in the short term for BFSI and banks and look for diversifying the portfolio. I think નવા વર્ષનું મંત્ર આ જ રહેવું જોઈએ કે પોર્ટફોલિયો આપણું વેલ ડાયવર્સિફાઈડ હોવો જોઈએ, ગુડ બેલેન્સ બિટવીન લાર્જ કેપ એન્ડ મિડ કેપ, સ્મોલ કેપ સ્ટોક્સ એન્ડ ગુડ ક્વોલિટી બિઝનેસીસ બાય એન્ડ લાર્જ, આઈ વુડ સે. તમે કહ્યું કે હમણાં ઇમર્જિંગ જે એરિયાઝ છે એમાં નજર કરવી જોઈએ. તમે કહ્યું કે ફાર્મા અને એન્જિનિયરિંગ પ્રોક્યોરમેન્ટ જે તમે કહ્યું. હવે જે અમંગસ્ટ ફાર્મા તમે કયા વર્ટિકલ્સ તરફ જોઈ રહ્યા છો? શું તમે પ્યોર APIમાં જોઈ રહ્યા છો કે હેલ્થ કેરમાં જોઈ રહ્યા છો કે મિક્સ બેગ બનાવવી જોઈએ અને કોઈ કાઉન્ટર્સ તમારા નજરમાં? I think across the board pharma results were very good અને depending upon the risk appetite તમને એકદમ risk free સારી કંપની જોઈતી હોય તો આઈ થોટ સન ફાર્માના રિઝલ્ટ બહુ જ સારા આવ્યા છે. એ લોકોની જે સ્ટ્રેટેજી છે ટુ ગો ટુવર્ડ્સ સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ, દેટ ઇઝ પ્લેઇંગ આઉટ વેરી વેલ. અને એ લોકોનું જે યુએસનું લોન્ચ છે દેટ ઓલ્સો ઇઝ ક્વાઇટ એક્સાઇટિંગ. અગેન પ્રીતિ, these are not recommendations, these are just my opinion and investors should do their own due diligence. But Sun Pharma is looking good over there. I thought કે જે ટોરેન્ટ છે, કેડિલા છે, એના પણ રિઝલ્ટ્સ અને ડોક્ટર રેડ્ડી ઓલ્સો રિઝલ્ટ્સ were very good.
So across the board, I think a lot of companies are doing very well in pharma. Ajanta Pharma numbers બહુ સારા એવા છે. Lupinના પણ numbers સારા આવશે. And all the companies, I think they are getting, their rhythm back. જો પ્રીતિજી, pharma have been a great wealth creator over the last 20-30 years. And છેલ્લા 5-6 વર્ષમાં they have been stagnant because of various reasons. Not 5-6 years, but last 2-3 years except for that COVID period, જ્યારે અમુક કંપનીઓમાં તેજી જોવા મળી હતી, by and large એ લોકોની position has been very stagnant. પણ હવે લાગે છે કે there is some movement over there. So I would like to focus on pharma to that extent. સાથે આઈટી એઝ અ સેક્ટરને અત્યારના તમે કઈ રીતના જુઓ છો? વેલ્યુએશન વાઇઝ તમને લાગે છે કે અત્યારના રીઝનેબલ છે, જેનો લોંગ હોરાઇઝન હોય? શું અત્યારના એ તક છે કે તમે જો ઇન્વેસ્ટેડ ન હો કે વધારે એડ કરવા હોય તો કરી શકાય, અને કયા કાઉન્ટર્સ તમને ગમશે? અને ઓવર ધ લાર્જ કેપ્સ જ તમે પ્રેફર કરશો કે બ્રોડર માર્કેટ્સમાં પણ જોશો? I think pharma software is best avoidable. મારી પાસે શેરો હોય તો પકડી રાખો, બાકી નવો નિવેશ કરવાની મને કંઈક ઓપોર્ચ્યુનિટી દેખાતી નથી. મિડ કેપ સ્ટોક્સમાં જ્યાં મારું આઉટલુક ઘણું બુલિશ છે અને પોઝિટિવ છે, ત્યાં વેલ્યુએશન્સ આર પ્રિટી મચ રીઝનેબલ. અને જ્યાં સુધી આપણે યુએસ ઇકોનોમીમાં ટેક્સ સ્પેન્ડિંગનું રિવાઇવલ જોઈએ નહીં, ત્યાં સુધી આઈ વુડ સે કે આઈટી કંપનીઝમાં અત્યારે નિવેશ કરવો નહીં જોઈએ. See, the time to sell is gone. The large cap IT companies result ખરાબ આવતા ગયા છે, stagnancy આપણે જોઈ રહ્યા છે. But valuations also are reasonable and they have also corrected. At least they have not gone up as much as the rest of the market. So the opportunity to sell is gone. Mid cap IT companies na valuation હજી વધારે છે અને ત્યાં કશે પણ result થોડું ખરાબ આવશે તો you may see a correction over there. So by and large, I would say, be cautious on IT stocks and at least don't add to your positions over there. કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી એઝ અ થીમ તમને લાગે છે કે હજી પણ ઇટ વિલ ગ્રો ફર્ધર, અને કયા સેગમેન્ટમાં તમે વધારે બુલિશ છો અમંગ્સ ધ સેગમેન્ટમાં જો વાત કરીએ તો? જે કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી છે, that is an evergreen sector. That investment theme is played out very well in India. પણ જે એમાં સેક્ટર્સ છે ચેન્જ થતી રહેશે. I would say કે you spoke about real estate in the beginning of the show. સારા એવા આંકડા આવ્યા છે રિયલ એસ્ટેટ કંપનીઝના. રિઝલ્ટ પર નહીં જાઓ, પણ જે રીતના એ લોકોનું પ્રી સેલ્સના ફિગર આવી રહ્યા છે, કલેક્શનના ફિગર્સ આવી રહ્યા છે, અને જે રીતના નવા નવા પ્રોજેક્ટ્સના એકચ્યુઅલ સ્ક્વેર ફીટ અંડર ડેવલપમેન્ટ ઇઝ ઇન્ક્રીઝિંગ વેરી વેલ ફોર ધ રિયલ એસ્ટેટ સેક્ટર. દેટ અપાર્ટ આઈ થોટ કે હોસ્પિટલ જે કંપની છે, હેલ્થ કેર કંપની છે, their numbers were very good. Even I would say કે આપણે જે ડાયગ્નોસ્ટિક કંપનીઝ છે એના પણ રિઝલ્ટ હવે સારા આવવા માંડ્યા છે. So, healthcare is such a sector and such a industry કે ત્યાં આગળ, I mean, there's no scope to spend, to do discretionary spending. તમે ધારો કે medical treatment કરાવવાની હોય, so you have to do it. So, that's another sector which is looking very good. I thought કે Indigoના જે numbers આવ્યા હતા, બહુ જ સરસ numbers આવ્યા છે. અને same with Indian hotels, એટલે travel, tourism, I think those sectors also will do very well. Within the entire consumer discretionary space, I think જે અપ્લાયન્સ કંપનીઝ છે ત્યાં થોડા રિઝલ્ટ ખરાબ આવ્યા છે, થોડું સ્ટ્રેસ દેખાઈ રહ્યું છે આપણને. FMCG સેક્ટર આઈ વુડ બી અ બિટ કોશિયસ, કારણ કે વોલ્યુમ ગ્રોથ બહુ જ સબડ્યુડ છે, લેસ દેન 5% વોલ્યુમ ગ્રોથ ફોર મેની કંપનીઝ, અને રિઝલ્ટ્સ હેવ કમ ગુડ ઓનલી બીકોઝ ઓફ લો રો મટીરિયલ કોસ્ટ, બટ દેટ મે નોટ સસ્ટેન ગોઈંગ ફોરવર્ડ. સો ઇટ્સ અ મિક્સ બેગ, બટ બાય એન્ડ લાર્જ હેલ્થ કેર, ટ્રાવેલ, ટુરિઝમ, એવિએશન, I think those are the consumer discretionary stocks which are looking very good to us in the next 1-2 quarters or so. ઓટો એઝ અ સેક્ટર તમને ગમે કે અત્યારના તમને ઓવર વેલ્યુડ લાગે છે? નહીં, I think it's a well discovered sector. અને એમાં હવે ખાસ હવે નવું કંઈક જોવા જેવું છે નહીં. Companies are doing well, their results are coming as per expectations, valuations also are reasonable. એમાં કંઈ ખાસ આમ કે ચમક નથી કે ભાઈ આપણે કંઈક નવું ડિસ્કવર નથી કરી શકવાના એની અંદર, that the company can start doing well. And they are well invested, investors are well invested in auto shares as well. So I would say that auto generally should be a market performer going forward. So last question, Dipan, અત્યારના એલેક્સર ક્યાં ઇન્વેસ્ટ કરી રહ્યું છે, તો અમારા દર્શકો પણ એ સ્ટ્રેટેજી થોડું વાપરી શકે ને નેક્સ્ટ દિવાળી સુધી તમે કઈ રીતના માર્કેટ્સને જતા જોઈ રહ્યા છે, કયા લેવલ્સ તમે જોવા માંગશો?
Yeah. See, Kameloko, we don't want to disclose our investment strategy. It is not allowed also from regulatory point of view. But markets, I think, every year our question मैंने पूछा है and I say कि when you're investing in equity, you should expect 12 to 14% type of return. And I think next year also we can say the same thing. कि आ level थी 10-12 થી 15% तुम्हें return जोवा मिलसे. I just feel कि the main defining point, the turnaround point, will be when the FPI start to buy into India. સમય થઈ ગયો છે, they've been continuously selling, but એક time આવશે કે they will start to buy. At that point of time, the large cap stocks છે, they may surprise you. I mean, if you see across the board, Reliance છે, HDFC Bank છે, Kotak Mahindra છે, ICICI છે, even the software companies, Infosys, TCS, they have largely underperformed the broader market. But જ્યારે FI નું buying આવશે, these will be the first stocks that they will buy. So I would say that be prepared for to be surprised in the next year by the movement of these large cap companies. And overall mid cap, small cap માં ઘણું over ownership છે અને થોડું ઘણું over valuation પર છે ત્યાં આગળ. So you could expect a more deeper correction over there. ઓકે, તો એક મિક્સ્ડ બેગ આપણે રહેવાનું છે, પણ વિલ ગેટ ઓપોર્ચ્યુનિટીઝ ઓલ્સો, એટલે એ પણ ધ્યાનમાં રાખવાનું છે નેક્સ્ટ સંવતમાં. પણ એ સાથે જ દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, એન્ડ અ વેરી હેપી દિવાળી એન્ડ અ પ્રોસ્પરસ ન્યૂ યર ટુ યુ. દીપોત્સવ સ્પેશિયલમાં પણ અત્યારે બસ આટલું જ, પણ તમે જોડાયેલા રહેજો CNBC 50 સાથે. નમસ્કાર.